છોટાઉદેપુર જિલ્લામાં જમીનમાં ઝઘડાની અદાવતમાં એસટી બસના ચાલકે અકસ્માત સર્જી મોતને ઘાત ઉતારી દેવાના ગુનામાં એસટી બસના ચાલકને કોર્ટે આજીવન કેદની સજા ફટકારી છે. છોટાઉદેપુર જિલ્લાના સંખેડા તાલુકાના રતનપુર ખાતે રહેતા અને બોડેલી એસટી ડેપોમાં બસ ડ્રાઈવરની ફરજ બજાવતા ભરત મંગુ મડકણને રતનપુર ગામની સર્વે નંબર 70 તથા 56 વાળી જમીનના હદ બાબતે ગામના જ ઈશ્વરભાઈ ચુનીલાલ વસાવા સાથે ગત તારીખ 28/6/2013ના દિવસે ઝઘડો મારામારી થયેલ અને તે વખતે ડ્રાઈવર ભરતને ઈજાઓ પણ પહોંચી હતી. ત્યારે ભરત મણકરે એસટી બસ ચડાવી દઈ મારી નાખવાની ધમકી ઉચ્ચારી હતી. એસટી ડ્રાઈવરે આપેલ ધમકીને લઈ બસ ડ્રાઈવર સામે બોડેલી એસટી ડેપો મેનેજરને આ ડ્રાઈવરને સંખેડા રામપુરા રૂટ ઉપરથી બદલી નાખવા અને સંખેડા પોલીસમાં ધમકી આપ્યા અંગેની ફરિયાદ નોંધાવી હતી. ફરિયાદને લઈ કોર્ટમાં ચાલી રહેલા કેસની 20/3/2014 રોજ મુદ્દતમાં આવેલા ઈશ્વર વસાવા અને વિપુલ વસાવા બાઇક ઉપર પરત ફરી રહ્યા હતા ત્યારે સંખેડાના કોઠિયા પાસે એસટી બસ લઈને આવી રહેલા ભરત મંગુ વણકરે બાઇક સવાર બંનેને બસની અડફેટે લેતા બંનેના ઘટના સ્થળે જ મોત નિપજ્યા હતા. આ ઘટના અંગે સંબંધે સંખેડા પોલીસમાં હત્યાનો ગુનો નોંધવામાં આવ્યો હતો અને આ ગુના અંગે છોટાઉદેપુરની સેશન્સ કોર્ટમાં કેસ ચાલી જતા વિદ્વાન સરકારી વકીલ રાજેન્દ્ર પરમારની દલીલોને નામદાર કોર્ટે ગ્રાહ્ય રાખી આઈપીસી ની કલમ 302 મુજબના ગુનામાં 235(2) મુજબ તકસીરવાન ઠેરવી આજીવન કેદની સજા તથા રૂપિયા 5,000 દંડની સજાનો હુકમ ઉપરાંત આઈપીસી 427ના ગુના સબબ 3 માસની સાદી કેદ અને રૂપિયા 500ના દંડની સજા ફટકારી છે. તારીખ 20/6/14 ના રોજ જમીનની તકરાર બાબતે આરોપી ભરતભાઈ મંગુભાઈ પરમાર વનકર નાઓએ આથી 6 મહિના એના બનાવના 6 મહિના પહેલાં ઝઘડો થયેલો જમીનની હદ નિશાન બાબતે ઝઘડો થયેલો તેની અદાવત રાખી અવારનવાર ધમકી આપતો હતો કે તમને પતાવી દઈશું. અગાઉની ફરિયાદના કામે સંખેડા કોર્ટમાં મરનાર ઈશ્વરભાઈ ચુનીલાલ વસાવા અને વિઠ્ઠલભાઈ રમેશભાઈ વસાવાનાઓ તારીખ ભરી અને પરત પોતાની મોટરસાયકલ ઉપર આવતા હતા ત્યારે આરોપી એસટી બસમાં નોકરી કરતો હોય મોકો જોઈ અને બસ તેઓની ઉપર ચડાવી દીધેલ જેથી તેઓ પડી જતા તેઓની ઉપર બસ ચડાવી અને તેનું ખૂન કરેલું જે બાબતનું ફરિયાદ દાખલ થતાં અત્રેની સેશન્સ કોર્ટમાં ચાલી જતા નામદાર સેશન જજ શ્રી બી ડી પટેલ સાહેબ નાઓ દ્વારા આરોપીને આજીવન કેદની સજા તથા રૂપિયા 5,000નો દંડ જો 5,000 ન ભરે તો વધુ 3 માસની સાદી કેદની સજા ભરવાનો હુકમ કરેલો છે. બ્યુરો રિપોર્ટ છોટાઉદેપુર.